सीमा विवाद ने लई भारत अने चीन वच्चे नी ब्रिगेडियर स्तर नी बैठक पूर्ण, आवतीकाले फरीथी थशे बैठक। भारत में पबजी सहित 119 चाइनीज एप पर प्रतिबंध, मोदी सरकारे कहू तेनाथी देश की सुरक्षा ने जोखम। मोदी सरकारे पण कोरोना काल में खर्च पर मुक्यो काप, तमाम मंत्रालय ने डायरी ने ग्रीटिंग्स नो खर्च न करवानो आदेश। एजीआर ना चुकादा बाद वोडाफोन अने आइडिया मोबाइल टेरिफ मोंघा करे तेवी शक्यता, कॉल अने डेटा रेट में थई शके छे वधारो। पीएमओए पीएम केर फंड की विगतों करी जाहिर, पहला 5 दिवस में मळ्या 3076 करोड़। मूडीजे वगाड़ी दीधी खतरा की घंटी, 2021 सुधी में भारत सौथी वधु देवू धरावती अर्थव्यवस्था बनशे। नमस्कार दर्शक मित्रों, मंतव्य लाइव जो रहा छो आपने, आपनी साथे हूँ छू दीपा शर्मा। ब्रेकिंग न्यूज मिली रहा है, भारत और चीन वच्चे तनाव यथावत छे अने ते वच्चे बैठकों दौर पण जोवा मळी रह्यो छे। भारत और चीन वच्चे तनावपूर्ण स्थिति यथावत जोवा मळी रही छे, दिवसे ने दिवसे तनाव वधतो जई रह्यो छे। ब्रिगेडियर स्तरनी बैठक में कोई निर्णय नथी आव्यो, चुशूल में ज आवतीकाले फरीथी बन्ने देशों वच्चे बैठक योजवानी छे। चीनने लावो छे झड़पी निर्णय, भारत झुकवा तैयार नथी। आ अगत्यना अपडेट्स, मंगलवार थी शुरू थई छे बन्ने देशों वच्चे बैठको। तो हवे चीने अतिक्रमण नी जे नीति छे ते फरी एक वखत अपनावानो प्रयास कर्यो छे अने भारत हवे झुकवा तैयार नथी। चुशूल माज आवतीकाले फरीथी बन्ने देशों वच्चे बैठक थवानी छे। मारा संवाददाता केतन जोशी जोड़ाई गया छे। केतन, शुं विगतो? दीपा, जे प्रकारे अत्यारे हकीकतो जे सामे आवी रही छे के चुशूलमां छेल्ला मंगळवारथी जे बैठकोनो दौर शुरू थयो छे ते आजे पण यथावत रह्यो हतो, परंतु आ बन्ने लेवलनी जे बैठक छे तेमां कोई निर्णय आवी शक्यो नथी। जे ब्रिगेडियर स्तरनी बैठक मानवामां आवी रही छे, चुशूलमां आवतीकाले पण आ बैठक योजाशे बन्ने देशो वच्चे। अने सूत्रो द्वारा जे माहिती मळी रही छे के चीन समग्र मामले झड़पथी कोई समाधान इच्छी रह्युं छे, परंतु भारत चीन सामे झुकवा तैयार नथी। कारण के चीननी जे शरतो छे ते मान्य नथी भारत ने। कारण के चीने हवे जे गईकाले जे दावो कर्यो हतो के कालाटॉप पण तेमनो हिस्सो छे, परंतु अने जे जग्याए तेमणे घुसणखोरी करवानो जे प्रयास कर्यो हतो ते तमाम तेमना हिस्सा छे, ने भारत 1962 नी जे संधि थई हती तेनो सतत उल्लंघन करी रह्यो होय तेवा आक्षेपो पण कर्या हता। एटले चीन पोतानो जे अक्कड़ वलण छे ते छोड़वा रेडी नथी, भारत पण सामे झुकवा रेडी नथी। जेथी पूर्व लद्दाख क्षेत्र में पेंगोंग झील पासे भारत अने चीन ना सैनिकों सतत झड़प जे थई रही छे तेमा खास करीने अत्यारे हाल स्थिति यथावत जोवा मळी रही छे। अने ब्रिगेडियर स्तरनी बैठक आवतीकाले पण फरीथी चुशूल खाते मळशे, कारण के छेल्ला 29 અને 30 ઓગસ્ટ અને 31મી ઓગસ્ટે ચીન દ્વારા ઘૂસણખોરી કરવાની કોશિશો કરવામાં આવી હતી। અને એક સમાચાર એવા પણ મળી રહ્યા છે કે અરુણાચલ પ્રદેશમાં પણ ભારતે અત્યારે હાલ પોતાના સૈન્ય વધારી દીધી છે। કેતન, અતિક્રમણની નીતિ સતત ચીન દ્વારા અપનાવવામાં આવતી હોય છે, ઘણા એવા તેની આજુબાજુ તેની સીમાની આજુબાજુના દેશ છે તેની સાથે પણ આ જ પ્રકાર વિવાદ ચાલુ જોવા મળતો હોય છે, અને ક્યાંક હવે ચીને ભારતને પણ એવા જ દેશોમાં સમાવવાનો પ્રયાસ કર્યો છે। બિલકુલ દીપા, ભારત પર એક દબાણ લાદવાની કોશિશ કરવામાં આવી રહી છે, પરંતુ સતત મોદી સરકાર અને ખાસ કરીને દેશનું સૈન્યબળ જે પ્રકારે સ્થિતિનો સામનો કરી રહ્યું છે અને જે સ્થિતિનો જવાબ પણ આપી રહ્યું છે તેને લઈને ચીન ઉપર દબાણ ઊભું કરવામાં ભારતની જે વિદેશ નીતિ છે તે પણ કારગર સાબિત થઈ છે। ખાસ કરીને આસપાસના જે પડોશી દેશ છે તેની પર ચીન અતિક્રમણ કરી રહ્યું છે, જો વાત નેપાળની હોય, પાકિસ્તાનની હોય કે પછી બાંગ્લાદેશ। સતત ભારત સાથેના જે સંબંધો સારા હતા તેવા તમામ દેશો સાથે અત્યારે હાલ ચીન અતિક્રમણની નીતિ અપનાવી રહ્યું હોય અને ત્યાં પોતે ઇન્વેસ્ટમેન્ટ કરીને સતત તેમને દબાણમાં રાખવાની જે તેની નીતિ છે
તે સામે આવી છે, પરંતુ થોડા દિવસ પહેલા પણ શ્રીલંકાએ માન્યું હતું કે તેમને જે હંબનટોટા જે બંદરગાહ છે ત્યાં આગળ જે ચીનનું અતિક્રમણ જોવા મળી રહ્યું છે ને, હવે ચીન જે પ્રકારે ત્યાં દાદાગીરી કરી રહ્યું છે, તેથી શ્રીલંકાએ પણ સ્વીકાર કર્યો હતો કે ભારત સાથેના મૈત્રી ભર્યા સંબંધો જ વધારે સારા છે પોતાના દેશ માટે. પરંતુ અત્યારે હાલ જે ભારતની જે વિદેશ નીતિ છે તે ખાસ કરીને વધારે કારગર સાબિત થઈ રહી છે ને, તેના કારણે દક્ષિણ ચીન મહાસાગરમાં અત્યારે હાલ ચીન ઉપર સતત બ્રિટનની સેના હોય, ઓસ્ટ્રેલિયા હોય કે પછી ઇન્ડોનેશિયા ઉપરાંતના જે દેશો છે સતત તેમની ઉપર દબાણ લાવી રહ્યા છે. જી બિલકુલ, આભાર કેતન જોડાયા બદલ. તો સતત દબાણ લાદવામાં આવી રહ્યું છે, પરંતુ ભારત ઝૂકવાના મૂડમાં જરાય નથી. અને ચીન આ જે વિવાદ છે તેનો ઝડપી ઉકેલ લાવવા માંગે છે. ચીન અને ભારતનો વિવાદ જાણે ચરમસીમાએ છે, પરંતુ ભારતે પણ બાથ ભીડી છે. દરેક મોરચે ભારત લડવાના મૂડમાં છે અને લડવા તૈયાર પણ છે. ભારત કોઈ પણ હિસાબે ઝૂકવા તૈયાર નથી. ચીનને જડબા તોડ જવાબ આપવા ભારતે બાયો ચડાવી લીધી છે. અરુણાચલ બોર્ડરે ભારતે સૈન્ય ખડકી દીધું છે. ભારતે અરુણાચલ પ્રદેશમાં સુરક્ષા બળોની સંખ્યા વધારી છે. તો સૈન્ય બળ વધારવામાં આવી રહ્યું છે. અરુણાચલ 1962માં ભારત ચીન યુદ્ધ માટે કેન્દ્રબિંદુ રહ્યું હતું. ચીન સામે ભારત તમામ મોરચે સજ્જ જોવા મળી રહ્યું છે. ભારત અને ચીન વચ્ચે ચાલી રહેલા તણાવનો અનેક બેઠકો અને કૂટનીતિઓ બાદ પણ અંત આવી રહ્યો નથી. ગલવાન ઘાટીમાં થયેલી ઝપાઝપી પછી ભારતે ઘણી મહત્વની ડિફેન્સ ડીલને મંજૂરી આપી છે. ચીન સાથે ચાલી રહેલા તણાવ વચ્ચે ફ્રાન્સથી 5 રાફેલ પણ ભારત આવ્યા છે. સરકારે સેનાની ત્રણેય પાંખોને 300 કરોડ રૂપિયા સુધીના હથિયાર ખરીદવાની છૂટ આપી છે. ભારત અને ચીન વચ્ચે ચાલી રહેલો તણાવ ઓછો થતા થતા ફરી વધી ગયો છે. બંને દેશોની સેનાઓ પહેલીવાર 5 મેના રોજ આમને સામને આવી ગઈ હતી. ત્યાર પછી 15-16ની રાત્રે ફરી હિંસક ઝપાઝપી થઈ હતી. ત્યાર પછી વાતચીત શરૂ કરવામાં આવી હતી અને તણાવમાં થોડી શાંતિ જોવા મળી હતી. પરંતુ હવે ફરી બંને સેનાઓ આમને સામને આવી ગઈ છે. લદ્દાખમાં ગલવાન ઘાટીમાં થયેલી ઝપાઝપી પછી ભારતે ઘણી મહત્વની ડિફેન્સ ડીલને મંજૂરી આપી છે. ચીન સાથે ચાલી રહેલા તણાવ વચ્ચે ફ્રાન્સથી 5 રાફેલ પણ ભારત આવ્યા છે. સૌથી મહત્વનો નિર્ણય જે સરકારે તણાવની વચ્ચે કર્યો છે તે છે સેનાને હથિયાર ખરીદીમાં છૂટ આપવાનો. 15 જુલાઈએ ડિફેન્સ મિનિસ્ટ્રીની ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલ એટલે કે DACએ 3 સેનાને 300 કરોડ રૂપિયા સુધીના હથિયાર ખરીદવાની છૂટ આપી છે. એટલે કે જો હવે સેના ઈચ્છે તો 300 કરોડ સુધીના હથિયાર અથવા સાધનો સરકારની મંજૂરી વગર પોતાના સ્તરે જ ખરીદી શકે છે. જો કે તેના માટે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે, જે અંતર્ગત ત્રણેય સેનાઓએ 6 મહિનાની અંદર જ ઓર્ડર આપવાનો રહેશે. તેની ડિલિવરી પણ 1 વર્ષની અંદર થઈ જવી જોઈએ. 15 જૂનથી લઈને અત્યાર સુધી સરકારે કરેલી ડિફેન્સ ડીલ પર એક નજર કરીએ તો 33 લડાકુ વિમાન, મિસાઇલ સિસ્ટમ અને ડિફેન્સના સાધનોની ખરીદી માટે સરકારે 38,900 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. વાયુસેના માટે રશિયાથી 21 MiG-29 અને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડથી 12 સુખોઈ વિમાન ખરીદવા માટે સરકારે 18,148 કરોડ રૂપિયા ખર્ચ્યા છે. DACએ 1,000 કિલોમીટર સુધી લાંબા અંતર સુધી મારી શકે તેવી લેન્ડ એટેક ક્રુઝ મિસાઇલના નિર્માણને પણ મંજૂરી આપી દીધી છે. તે સિવાય સ્વદેશી મલ્ટી બેરલ રોકેટ લોન્ચર પિનાકાની પણ નવી રેજિમેન્ટ તૈયાર કરાશે. 557 કરોડ રૂપિયાના ખર્ચે 1,512 માઇન્સ પ્લાવ ખરીદવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રૂપિયા 500 કરોડના ઇમરજન્સી ફંડ દ્વારા સેના ઇઝરાયલ પાસેથી હેરોન ડ્રોન અને સ્પાઇક એન્ટી મિસાઇલની ખરીદી કરશે. ઇમરજન્સી ફંડથી અમેરિકાથી 72,000 SIG-716 અસોલ્ટ રાઇફલ ખરીદશે. 2018-19માં ડિફેન્સ ઇક્વિપમેન્ટની ખરીદી પર 45,000 કરોડ કરતાં વધારે ખર્ચ કર્યો. 2018-19માં 8,320 કરોડ રૂપિયાની ડિફેન્સ નિકાસ કરવામાં આવી. 2019-20માં દેશમાં 9,116 કરોડ રૂપિયાનું ડિફેન્સ એક્સપોર્ટ કરવામાં આવ્યું. ત્યારે હવે સરકારે સેનાને હથિયાર ખરીદવા 300 કરોડનું ફંડ સ્વતંત્ર રૂપે આપતા સેનાની ટેકનિકલ ક્ષમતા અને મનોબળ બંને વધશે તેમાં કોઈ બેમત નથી. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ.
भारत चीन वच्चे चाली रहेला विवाद बाद भारते महत्वनो निर्णय लीधो छे। रक्षामंत्री राजनाथ सिंह शंघाई सहयोग संगठन की महत्वपूर्ण बैठक में भाग लेवा माटे आजे रशिया माटे रवाना थया छे। सूत्रों मते आ बैठक में राजनाथ सिंह की चीनना तना समकक्ष साथे मुलाकात नो कोई कार्यक्रम नथी। राजनाथ सिंहे चीनना रक्षामंत्री साथे मुलाकात करवानो इनकार करी दीधो छे। पेंगोंग लेक विस्तार में थयेला ताजेतरना विवाद ने पगले भारत अने चीनना उच्च अधिकारीओनी एक बैठक थई छे। आ बैठक में भारतनुं प्रतिनिधित्व लश्करना ब्रिगेड कमांडर करशे। मंगळवारे पण ब्रिगेड कमांडर स्तरनी बैठक योजाई हती। चीननी आर्मीए 29-30 ऑगस्टना पेंगोंग लेकना दक्षिण कांठा पर एलएसीनी अंदर घुसणखोरीना प्रयास कर्या हता, जेनो भारतना लश्करना जवानोए आक्रमक रीते कार्यवाही करीने जड़बातोड जवाब आप्यो। रक्षामंत्री राजनाथ सिंह शंघाई सहयोग संगठननी बैठकमां भाग लेवा आजे रशिया रवाना थया छे। आ बैठक एवा समय योजाई रही छे ज्यारे संगठनना बे प्रमुख सभ्यो भारत अने चीन वच्चे सरहद पर तणावनी स्थिति छे। अधिकारीओना जणाव्या मुजब 4 सप्टेम्बरना रोज योजानारा एससीओना रक्षामंत्रीओनी बैठकमां भाग लेशे अने राजनाथ सिंह तना रशियाना समकक्ष सर्गेई शोइगु अने अन्य टोचना लश्करना अधिकारीओ साथे द्विपक्षीय सैन्य सहयोग वधारवा माटे पण वातचीत करशे। महत्वनुं छे कि आ बैठकमां चीनना रक्षामंत्री जनरल वेई फेंधे अने पाकिस्तानना रक्षामंत्री परवेज खटक पण हिस्सो लेशे। भारते बहुपक्षीय युद्ध अभ्यास में भाग लेवा में पीछेहट कर्याना थोड़ा दिवसों बाद रक्षामंत्रीनी आ बैठक योजाई छे। संयुक्त युद्ध अभ्यास में चीन अने पाकिस्तानना सैनिकों पण भाग लेवाना हता। पीएमओ पीएम केर फंड विषेनी जानकारी जाहिर करी छे। जे मुजब आ फंडना गठन बाद पहला 5 दिवसमां तेमां 3076 करोड़ जमा थया हता। कोरोना संकटनी स्थितिने पहोंची वळवा आ फंडनी स्थापना 27 मार्चे 2.25 लाख रूपियाना शरूआती फंडथी कराई हती। नाणाकीय वर्ष 2019-20 माटे पहला ऑडिट रिपोर्टथी आ जानकारी मळी छे। रिपोर्ट प्रमाणे आ फंडमां देशना लोकोए स्वेच्छाए 31 માર્ચ 2020 સુધીમાં 3075.8 કરોડ રૂપિયા આપ્યા હતા, જો કે આ રિપોર્ટ 27 માર્ચથી 31 માર્ચના 5 દિવસ માટે છે અને તે બાદની રિપોર્ટ નાણાકીય વર્ષ પૂર્ણ થયા બાદ એટલે કે એપ્રિલ 2021માં અથવા તે બાદ આવી શકે છે, જો કે તેમાં એ જાણકારી નથી કે કયા વ્યક્તિએ કેટલી રકમ આપી છે। રિપોર્ટ અનુસાર કેર ફંડમાં 31 માર્ચ સુધીમાં 39.6 લાખ રૂપિયાનું વિદેશી દાન પણ મળ્યું હતું। એટલું જ નહીં, पहला 5 दिवस में घरेलू दान थी 35.3 લાખ रूपया और विदेशी दान थी 575 रूपया व्याज पण मळ्युं हतुं। आ रीते विदेशी दान पर सर्विस टेक काप्या बाद पीएम केर फंड में कुल 3076.6 करोड़ रूपया जमा थया। पीएम केर फंड की ऑडिटिंग सार्क एंड एसोसिएट चार्टर्ड अकाउंट्से करी छे अने तेना पर पीएमओना 4 अधिकारीओए पण सही करी छे। हस्ताक्षर करनार अधिकारीओमां सचिव श्रीकर के परदेश, उपसचिव हार्दिक शाह, अग्रसचिव प्रदीप कुमार श्रीवास्तव, सेक्शन ऑफिसर प्रवेश कुमार शामिल छे। रेटिंग एजेंसी मूडीज इन्वेस्टर्स सर्विसे भारतनी अर्थव्यवस्था सामे संकट दर्शाव्युं छे। मूडीजे कहू छे कि वर्ष 2021 भारत में उभरता बजारों में सौथी वधारे दीवावाड़ी अर्थव्यवस्थाओं में शामिल थशे। रेटिंग एजेंसीए कहू छे कि कोरोना वायरस महामारी ना कारणे आर्थिक वृद्धि और राजकोषीय गणितना मोटा उभरता बजारों में अर्थव्यवस्था पर प्रभाव हशे अने आगला केटलाक वर्षो सुधी तेनुं देवुं घणुं वधारे हशे। मूडीजनुं कहेवुं छे कि उभरती बजारोनी अर्थव्यवस्थाओं में वधता प्राथमिक खोटना कारणे तनु देवु वर्ष 2019 सरखामणी 2021 10% सुधी वधी शके छे। तेमांथी केटलाक ऊपर ऊंचा व्याजनी चुकवणीनो बोझ हशे, जेनु देवु वधारे वधशे। मूडीजे कह्युं कि उभरता बजारो वाळी अर्थव्यवस्थाओमां ब्राझील, भारत अने दक्षिण आफ्रिकानु देवु सौथी वधारे होई शके छे। एजन्सीए कह्युं कि नबळी नाणाकीय प्रणाली अने आकस्मिक देवादारीओना कारणे भारत, मेक्सिको, दक्षिण आफ्रिका अने तुर्की माटे जोखम वधारे छे અને ભારતમાં ફાઇનાન્શિયલ સિસ્ટમમાં દબાણ વધવાનું જોખમ વધારે છે। કોરોનાને કારણે સરકારની પોતાની આર્થિક મુશ્કેલી વધી છે અને આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે।
આ બાબતને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે દિવાળીનું કેલેન્ડર, ટેબલ કેલેન્ડર, ડાયરી અને તહેવારો માટે ગ્રીટિંગ કાર્ડ ન છપાવવા માટે કેન્દ્રના દરેક મંત્રાલય અને તેને સંલગ્ન વિભાગોને સૂચના આપી છે. નાણાં મંત્રાલયના ડિપાર્ટમેન્ટ ઓફ એક્સપેન્ડિચરે એક ઓફિસ મેમોરેન્ડમ બહાર પાડી દરેક સરકારી વિભાગને આવી બધી જ વસ્તુઓનું પ્રિન્ટિંગ ન કરવા માટે જણાવ્યું. ઓફિસ મેમોરેન્ડમમાં જણાવવામાં આવ્યું છે કે ટેકનોલોજીની મદદથી પ્લાનિંગ, શેડ્યુલિંગ અને પ્રોડક્ટિવિટી માટે દુનિયા આખી ડિજિટલ બની રહી છે. આજે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં કર્મયોગી યોજનાને સરકારે મંજૂરી આપી દીધી છે. જમ્મુ કાશ્મીર માટે રાજભાષા બિલ લાવવાની પણ મંજૂરી આપી દેવામાં આવી છે. બેઠક બાદ કેન્દ્રીય મંત્રી પ્રકાશ જાવડેકરે જણાવ્યું કે કેબિનેટે સંસદમાં જમ્મુ કાશ્મીર સત્તાવાર ભાષા વિધેયક 2020ને લાવવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે, જેમાં ઉર્દૂ, કાશ્મીરી, ડોંગરા, હિન્દી અને અંગ્રેજી રાજ્યની સત્તાવાર ભાષા હશે. વોડાફોન, એરટેલ સહિતની કંપનીઓ ટેરિફ પ્લાનમાં વધારો કરી શકે છે. સુપ્રીમ કોર્ટ એજીઆરની ચૂકવણી કરવા માટે કંપનીઓને 10 વર્ષનો સમય આપ્યો હોવા છતાં ટેલિકોમ કંપનીઓ હવે પોતાનો ભાર ગ્રાહકો ઉપર નાખી શકે છે. ટેલિકોમ કંપનીઓ પર સુપ્રીમનું સંકટ. ટેલિકોમ કંપનીઓ કરી શકે છે ટેરિફ પ્લાનમાં તોતિંગ વધારો. એજીઆરની ચૂકવણી કરવા કંપનીઓને અપાયો છે 10 વર્ષનો સમય. સુપ્રીમ કોર્ટે એજીઆરની ચૂકવણી કરવા માટે કંપનીઓને 10 વર્ષનો સમય આપ્યો હોવા છતાં ટેલિકોમ કંપનીઓને જોઈએ તેવી રાહત મળી નથી. કંપનીઓની સ્થિતિ ખરાબ રહેશે તો કંપનીઓ ગ્રાહકો પર તલવાર વીંઝશે અને ટેરિફ પ્લાનમાં તોતિંગ વધારો કરી શકે છે. સુપ્રીમ કોર્ટે જસ્ટિસ અરુણ મિશ્રાની બેંચે ટેલિકોમ કંપનીઓને મંગળવારે રાહત આપતા એજીઆરની ચૂકવણી કરવા 10 વર્ષનો સમય આપ્યો છે. વોડાફોન, આઈડિયા અને એરટેલ પર લટકતી તલવાર. માર્ચ 2021 સુધીમાં કંપનીઓએ 10% ચૂકવણી કરવી પડશે. ફેબ્રુઆરી 2022 પછી બાકીના 90% ચૂકવણી કરી શકાશે. વોડાફોન, આઈડિયા અને એરટેલના માથેથી હજી સંકટ દૂર નથી થયું. કોર્ટના આદેશ અનુસાર માર્ચ 2021 સુધીમાં ટેલિકોમ કંપનીઓને 10% અને ફેબ્રુઆરી 2022 પછી બાકીના 90% ચૂકવણી કરવી પડશે. વોડાફોન, આઈડિયાએ હાલમાં જ ટેલિકોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ પાસે 7,854 કરોડ રૂપિયા જમા કરાવ્યા છે, જ્યારે તેની કુલ એજીઆરની બાકી રકમ 58,254 કરોડ રૂપિયા છે. એરટેલે 18,004 કરોડ રૂપિયા ચૂકવ્યા છે અને હાલમાં જ 25,976 કરોડ રૂપિયા ચૂકવવાના છે. કંપનીઓ સામે નફા કરતા વધારે રકમની ચૂકવણીની ચેલેન્જ. કંપનીઓ પાસે બચ્યા છે 2 જ રસ્તા, ટેરિફ વધારવો અથવા મૂડી ખર્ચ ઘટાડવો. વોડાફોન સહિતની કંપનીઓની હાલત એવી છે કે તેમણે નફા કરતા વધારે રકમ ચૂકવણી કરવાની રહેશે. નિષ્ણાતો માને છે કે વોડાફોન, આઈડિયાએ તેના હપ્તાઓ માટે ચૂકવણી કરવા માટે તેના ટેરિફમાં વધારો કરવાની, મૂડી ખર્ચ ઘટાડવાની અને પ્રમોટર્સ પાસેથી વધુ મૂડી લેવાની જરૂર પડી શકે છે. પણ કંપનીના પ્રમોટરોએ વધુ મૂડી લગાવવામાં અનિચ્છા દર્શાવતા હવે કંપની પાસે માત્ર 2 જ રસ્તા બચ્યા છે, ટેરિફ વધારવા અને મૂડી ખર્ચ ઘટાડવા માટે રહે છે. આ તમામની અસર ગ્રાહકો પર પડશે તે નક્કી છે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. ફેસબુક હેટ સ્પીચનો વિવાદ સતત વધી રહ્યો છે. કોંગ્રેસ અને ભાજપ બાદ હવે તૃણમૂલ કોંગ્રેસે પણ ફેસબુકના પ્રમુખ માર્ક ઝુકરબર્ગને પત્ર લખ્યો છે. ટીએમસીએ આક્ષેપ કર્યો છે કે ફેસબુક ભાજપના પક્ષમાં કામ કરી રહ્યું છે. ટીએમસીએ 28 ઓગસ્ટના રોજ ફેસબુકને પત્ર લખ્યો હતો, જેમાં કંપની પર ભાજપના પ્રતિ પક્ષપાત કરવાનો આરોપ મૂકવામાં આવ્યો. ટીએમસી પહેલા કોંગ્રેસે પણ માર્ક ઝુકરબર્ગને પત્ર લખ્યો હતો. આજરોજ આઈટી બાબતોની સંસદીય કમિટીએ ફેસબુકને સમન્સ મોકલ્યું, જેમાં વિતેલા દિવસોમાં થયેલા ખુલાસાની તપાસ કરવામાં આવશે. ટીએમસી અત્યાર સુધી આવા પ્રકારની સંસદીય બેઠકમાં ભાગ લઈ રહી ન હતી, કેમ કે તેઓ સતત સંસદીય કમિટીઓની બેઠક વર્ચ્યુઅલ કરવાની માંગ કરી રહ્યા છે.
भारत में खेडूतों की आत्महत्या बनावों में सतत वधारो थवो ए कोई नवी बात नहीं, कारण के सरकार भले कोई नी पण होय परंतु खेडूतों की आत्महत्या बनावों सतत बनता ज रहता होय छे। देश में 2019 ना आंकड़ा जे सामे आव्या छे ते खरेखर चौंकावनारा छे, कारण के नेताओं ना वचन मात्र वायदा ज रह्या छे तेनुं जीवतुं जागतुं उदाहरण आ आंकड़ा उपरथी सामे आवे छे। कृषि क्षेत्र बनाव देश में कुल आत्महत्या 7.4% केस कृषि क्षेत्र साथ खेडूतोनी संख्या 5,957 જ્યારે મજૂરોની સંખ્યા 4,334 છે। એનસીઆરબી ના ડેટા મુજબ આત્મહત્યા કરનારાઓમાં 5,563 પુરુષ ખેડૂત અને 294 મહિલા ખેડૂત હતી। 2018 માં આ આંકડો 3,749 અને 575 હતો। કયા રાજ્યમાં સૌથી વધુ બનાવો, કયા રાજ્યનો નથી કરાયો સમાવેશ? રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે પશ્ચિમ બંગાળ, બિહાર, ઓડિશા, ઉત્તરાખંડ, મણિપુર, ચંદીગઢ, દીવ દમણ, દિલ્હી લક્ષદ્વીપ અને પુડુચેરીમાં ખેડૂત અને મજૂરોની આત્મહત્યાની ઘટના નોંધવામાં આવી નથી। આંકડા મુજબ આત્મહત્યાના કેસમાં બિહાર 44.7%, પંજાબ 37.5%, ઝારખંડ 25%, ઉત્તરાખંડ 22.6% અને આંધ્રપ્રદેશમાં 21.5% વધારો થયો છે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। વાત જો ગુજરાતની કરીએ તો રાજ્યની સ્થિતિ ધીરે ધીરે સુધરી રહી હોવાનું સામે આવી રહ્યું છે, કારણ કે એક સમય હતો કે જ્યારે ગુજરાત વર્ષ 2015 અને 2016માં ગુજરાત સમગ્ર દેશમાં ચોથા ક્રમે હતું, પરંતુ હવે સ્થિતિ કઈ બદલાઈ રહી છે કારણ કે રાજ્યમાં ખેડૂતોના આત્મહત્યાના બનાવો ધીરે ધીરે ઘટી રહ્યા છે।
साथ बुलेटिन में अत्यारे बस आटलू मने आपशो रजा नमस्कार।